राहुल गांधी ने संसद भवन माथी बाहर काढवामां आव्या बाद तेमने कोर्टना चुकादा बाद फरी संसदमां आववानी परवानगी मळी छे અને તેમની સદસ્યતા ચાલી રહી છે ત્યારે તેમની આ કાયદાકીય જંગમાં ભુજ શહેર કોંગ્રેસના મહામંત્રી શક્તિસિંહ ચૌહાણે માનતા માની હતી અને તેના અનુસંધાને તેઓએ આજે ભુજ આશાપુરા મંદિરેથી માતાના મઢ જવા માટે પ્રયાણ કર્યું હતું તેમને શુભેચ્છા પાઠવા માટે કોંગી નેતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત રસ્તામાં પણ ઠેર ઠેર તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અત્રે ઉલ્લેખનીય છે કે શક્તિસિંહ ચૌહાણે રાહુલ ગાંધીને ફરીથી સંસદમાં સ્થાન મળે તે માટે માનતા માની હતી જે પૂર્ણ થતાં આજે તેઓ માનતા પૂરી કરવા માટે પગપાળા માતાના મઢ જવા નીકળ્યા હતા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરદાન ગઢવીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા માહિતી આપી હતી દેશમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા નફરત અને ઝેરનું વાતાવરણ ફેલાવવામાં આવી રહ્યું છે ત્યારે મોહબ્બતની દુકાન લઈને નીકળેલા રાહુલ ગાંધીને એન કેન પ્રકારે દબાવી અને સંસદ ભવનમાંથી બહાર કાઢવાનો જે કારસો ઘડવામાં આવ્યો હતો તેને નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા એમની સજામાં સ્ટે આપી અને જે ચુકાદો આવ્યો છે એમની તરફેણમાં એને લઈને અમારા ભુજ શહેર કોંગ્રેસના મહામંત્રી શક્તિસિંહ ચૌહાણે માનતા માની હતી કે રાહુલજીની સજા ઉપર સ્ટે આવી જાય અને એમનું લોકસભા સભ્યપદ પાછું મળે તો ભુજથી આશાપુરા મંદિર દર્શન કરી અને માતાના મઢ સુધી પદયાત્રા કરવી અને આશાપુરા માતાજીએ શીશ નમાવું સુપ્રીમ કોર્ટમાંથી એવો ચુકાદો આવી ગયો રાહુલજીની સજા ઉપર સ્ટે આવતા આજે તેઓ ભુજથી નીકળી રહ્યા છે શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે ત્યારે અમે સૌ કોંગ્રેસ પરિવાર અહીંયા આવી આશાપુરા મંદિરે માથું નમાવી માતાજી પાસે આ દેશને સુરક્ષા અને સુરક્ષિત રહે સર્વ દેશવાસીઓનું કલ્યાણ થાય એવી ભાવના સાથે પ્રાર્થના કરવામાં આવી નમસ્કાર જય માતાજી આપણે મારું નામ શક્તિસિંહ ચૌહાણ છે આપણે ભુજ શહેર કોંગ્રેસ સમિતિ મહામંત્રી આપણે ભાજપ દ્વારા અને આપણે ખાસ કરીને પીએમ આપણે નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આપણે એન કેન પ્રકારે આપણે ખોટો પ્રચાર કરવામાં આવે છે આપણે જનનાયક શ્રી રાહુલ ગાંધીજી વિશે આપણે કારણ કે તેઓ આપણે ભાજપના આપણે કરોડો રૂપિયાના આપણે કૌભાંડો બહાર પાડે છે તે આપણે લોકસભામાં બહાર ન પડે તે માટે આ એન કેન પ્રકારે તેમની સદસ્યતા આપણે રદ થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા આપણે પરંતુ આપણે ભગવાન હંમેશા સત્યનો સાથ આપે છે આપણે સત્ય સત્ય પરેશાન થઈ શકે છે પરંતુ પરાજિત આપણે થઈ શકતું નથી તેથી અમે આપણે ભુજ આશાપુરા માતાજી માનતા રાખી હતી અને સુપ્રીમ કોર્ટનીમાં એમનો સ્ટે આવે અને તેમની જે સદસ્યતા છે તે ફરી બહાલ થાય આપણે તે અંગે આપણે માનતા રાખી હતી જે કચ્છ કુળદીમાં આશાપુરા માતાજી આપણે પૂરી કરી તેથી આપણે ભુજમાં આશાપુરા માતાજી પાસે આશીર્વાદ લઈ અને માતાના મઢ ખાતે અમે પૂરી કરશું